નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો આજે આપણે એક નવો પ્રશ્ન લઈને હું તમારી સમક્ષ આવ્યો છું। ગયા લેક્ચરમાં આપણે અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિનું શું મહત્વ છે એ આપણે શીખ્યા હતા। એના અગાઉના લેક્ચરમાં આપણે અર્થશાસ્ત્રમાં આલેખ એટલે શું, આકૃતિ એટલે શું અને બંને વચ્ચેનો તફાવત શું છે એ પણ આપણે આગળના લેક્ચરમાં શીખ્યા હતા। અર્થશાસ્ત્રમાં આલેખ અને આકૃતિ શા માટે જરૂરી છે અને એનું મહત્વ શું છે એ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં શીખ્યા હતા। તો મિત્રો આજે આપણે એક નવો પ્રશ્ન લઈને હું અહીં આવ્યો છું, તો ધ્યાનથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે। તો મિત્રો ખાસ ધ્યાન આપજો। શોર્ટ પ્રશ્ન છે, સિમ્પલ છે, 3 માર્ક્સનો પ્રશ્ન છે, ઈઝીલી આવડે એવો છે। જો તમે જે કીવર્ડ આપેલા છે મેં અહીં લખ્યા છે એ તમે યાદ રાખીને એને વધારે લખી શકો છો। બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં લઈને આ પ્રશ્ન ઇમ્પોર્ટન્ટ છે કે આકૃતિ કે આલેખ દોરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ। તો મિત્રો આજનો આપણો પ્રશ્ન છે આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો। તો મિત્રો જ્યારે પણ તમે અર્થશાસ્ત્રમાં આકૃતિ કે આલેખ દોરો છો અથવા કોઈ પણ જીવન વ્યવહારમાં આકૃતિ કે આલેખ દોરવા માંગો છો તો એમાંથી કેવી રીતે તમે આકૃતિ કે આલેખ દોરશો, એનો આલેખની પસંદગી કેવી રીતે કરશો, એના માટે આજે આપણે નવો પ્રશ્ન શીખવાના છીએ। તો આકૃતિ અને આલેખ દોરતી વખતે પહેલા આપણે એને સમજવું જરૂરી છે કે કઈ બાબતો આકૃતિ અને આલેખને વધુ અસરકારક બનાવી શકે છે, વધુ આકર્ષક બનાવી શકે છે। તો મિત્રો આજે આપણે જોઈએ તો ધ્યાન રાખજો, ખાસ જે પણ પોઈન્ટ પ્રમાણે મેં લખ્યા છે એ પ્રમાણે હું તમને સમજાવતો જઈશ। તો મિત્રો ખાસ ધ્યાન રાખજો। તો એનો પહેલો પોઈન્ટ છે આકૃતિ કે આલેખની પસંદગી। આ એનો પહેલો પોઈન્ટ છે। તો મિત્રો આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતમાં પહેલી બાબત છે આકૃતિ અને આલેખની પસંદગી। તો ધ્યાન રાખજો, કોઈ પણ ચિત્રને, દાખલા તરીકે કોઈ પણ આકૃતિને અથવા કોઈ પણ આલેખને વધુ આકર્ષક અને અસરકારક બનાવવા માટે જે તેના પ્રકારની પસંદગી થવી જરૂરી છે। તો મિત્રો તમે કઈ આકૃતિ કે આલેખની પસંદગી કરશો એ વધારે જરૂરી છે। તો એ કેવી રીતે પસંદ કરશો? તો મિત્રો માહિતીને આધારે, શેના આધારે? માહિતીના આધારે। તો આકૃતિ કે આલેખની પસંદગી તમે કઈ રીતે કરશો? માહિતીના આધારે। જે માહિતી આપેલી છે, જે અવલોકિત માહિતી છે, નિરીક્ષણ કરેલી માહિતી છે, એ માહિતી કયા પ્રકારની છે એના આધારે તમે આકૃતિ કે આલેખની પસંદગી કરી શકો છો। દાખલા તરીકે કોઈ પણ માહિતી એવી આપેલી હોય જે બે રીતે દોરી શકાય, વૃત્તાંશ આકૃતિને રીતે પણ દોરી શકાય અને વિભાજિત સ્તંભાકૃતિને લીધે પણ એ આકૃતિ એ માહિતીના આધારે દોરી શકાય છે। તો મિત્રો હું તમને અહીં સમજાવવાનો છું કે આકૃતિ કે આલેખની પસંદગી કેવી રીતે કરવી। તો મિત્રો ખાસ ધ્યાન રાખજો। તો પહેલા માટે તમને કઈ આપેલું હોય કે એક ચલ આપેલો હોય, એક ચલ આપેલો હોય તો તમે કયા આકૃતિને પસંદ કરશો? તો મિત્રો હું એના માટે કહું છું કે જ્યારે એક ચલ આપેલો હોય ત્યારે તમારે મિત્રો સ્તંભાકૃતિ પસંદગી કરવી જરૂરી છે। સ્તંભાકૃતિ દોરવી એ વધારે હિતાવહ છે। એક ચલ એટલે દાખલા તરીકે કોઈ વર્ષ આપેલું છે 2001, 2002 આ વર્ષ આપેલા છે, 2003, 2004 અને બાજુમાં તમને કોઈ ઉત્પાદન આપેલું છે, ઘઉંનું ઉત્પાદન આપેલું છે। આ ઉદાહરણ સમજજો, વર્ષ આપેલા છે અને બાજુમાં ઘઉંનું ઉત્પાદન છે। દાખલા તરીકે કોઈ ઉત્પાદન આપેલું છે, આ લાખ ટનમાં આપેલું હોય, બરાબર? તો 180, 200, 320 અને 400 આવું કોઈ ઉત્પાદન આપેલું છે। તો મિત્રો આ જે માહિતી આપેલી છે એ એક ચલની માહિતી છે। આ જે માહિતી તમને આપેલી છે એ કઈ છે? એક ચલની માહિતી છે। તો તમે આના માટે સૌથી બેસ્ટ સ્તંભાકૃતિ દોરી શકો છો, મતલબ સ્તંભાકૃતિને પસંદ કરી શકો છો। હવે તમને પ્રશ્ન થાય કે સાહેબ એક ચલ તો તમે શીખવાડ્યું કે એક ચલ માટે સ્તંભાકૃતિ જરૂરી છે અથવા એને પસંદગી કરી શકાય। તો મિત્રો તો સાહેબ બે કે તેથી વધારે ચલ હોય તો તમે કઈ આકૃતિ પસંદ કરવા માટે કહેશો? તો જ્યારે બે કે તેથી વધારે ચલ હોય, બે કે તેથી વધારે ચલ હોય તો મિત્રો જ્યારે બે કે તેથી વધારે ચલ આપેલા હોય તો તમે એના માટે પાસ પાસેની સ્તંભાકૃતિ દોરી શકો છો। શું આવશે? પાસ પાસેની સ્તંભાકૃતિ। શું દોરી શકો છો તમે? પાસ પાસેની સ્તંભાકૃતિ।
હવે પાસ પાસેની સ્તંભાકૃતિ કેવી રીતે? દાખલા તરીકે મેં તમને સમજાવ્યું કે કોઈ વર્ષ આપેલા છે અને બાજુમાં ઘઉંનું ઉત્પાદન આપેલું છે. હવે એ ઘઉંનું ઉત્પાદન ભારતમાં પણ આપેલું છે અને બાજુમાં પાકિસ્તાનમાં પણ આપેલું છે. તો આ બંને પ્રકારની માહિતીને આપણે શેમાં દોરી શકીએ? પાસ પાસેની સ્તંભાકૃતિમાં. આ બંને જે માહિતી આપેલી છે, ઘઉંનું ઉત્પાદન ભારતમાં પણ થાય છે અને ઘઉંનું ઉત્પાદન પાકિસ્તાનમાં પણ થાય છે. આ બંને માહિતીને મારે આલેખમાં દર્શાવી છે અથવા આકૃતિમાં દર્શાવી છે. તો હું કેવી રીતે દર્શાવીશ? તો મિત્રો એ હું કઈ આકૃતિ પસંદ કરીશ? પાસ પાસેની સ્તંભાકૃતિ. તો મિત્રો ધ્યાન રાખજો, જ્યારે આવી કોઈ માહિતી આપેલી હોય, બે કે તેથી વધારે ચલ આપેલા હોય, તો તમે એના માટે પાસ પાસેની સ્તંભાકૃતિ પસંદ કરી શકો છો. હવે જ્યારે તમને કોઈ વિભાગો આપેલા હોય મિત્રો, કોઈ વિભાગ આપેલા હોય કે આધાર આપેલા હોય, શું આપેલું હોય? કોઈ વિભાગ આપેલા હોય કે આધાર આપેલા હોય. દાખલા તરીકે કોઈ કુટુંબ છે અને તમને કુટુંબનો વપરાશ આપેલો છે કે કેટલા નાણાં કોની પાછળ ખર્ચાય છે. દાખલા તરીકે એમાં વિભાગ પ્રમાણે લખ્યું હોય. દાખલા તરીકે એક વિભાગ આરોગ્યનો હોય, એક વિભાગ શિક્ષણનો હોય, એક વિભાગ બળતણનો હોય, બીજો વિભાગ ભાડુનો હોય. આવા અલગ અલગ વિભાગ તમને આપેલા હોય જે આપણે ધોરણ 11 માં શીખી ચૂક્યા છીએ. તો મિત્રો એના માટે આપણે શું શીખીશું? કઈ આકૃતિ દોરવી પસંદ છે, જરૂરી છે? તો મિત્રો વિભાજિત સ્તંભાકૃતિ. કઈ આકૃતિ દોરવી વધારે હિતાવહ છે, વધારે જરૂરી છે? તો મિત્રો જ્યારે અલગ અલગ પ્રકારના વિભાગો આપેલા હોય તો મિત્રો તમે એક સ્તંભમાં જ વિભાજિત સ્તંભાકૃતિ પસંદ કરી શકો છો. તો મિત્રો જ્યારે પણ તમે આકૃતિ કે આલેખ દોરતા હોય તો સૌથી વધારે વધુ આકર્ષક બનાવવા માટે, વધુ અસરકારક બનાવવા માટે તો મિત્રો આકૃતિ કે આલેખની પસંદગી, યોગ્ય પસંદગી કરવી જરૂરી છે. તો મિત્રો આ પહેલો પોઈન્ટ છે જે તમે સમજી શકો છો. તો ધ્યાન રાખજો ખાસ. બીજા પોઈન્ટ ઉપર જઈએ તો બીજો આપણો પોઈન્ટ શું છે? સ્પષ્ટતા. હવે જ્યારે તમે આકૃતિ કે આલેખ દોરો છો, એનું ચિત્ર, આકૃતિ કેવું હોવું જોઈએ? તો મિત્રો એનું જે ચિત્ર છે એની આકૃતિ સ્પષ્ટ અને સ્વચ્છ હોવી જોઈએ. કેવી હોવી જોઈએ? સ્પષ્ટ અને સ્વચ્છ. જ્યારે કોઈ અટપટી માહિતી આપેલી હોય, તમે ચેકચાક વાળી આકૃતિ દોરી હોય તો સામેવાળા જે સમજનાર વ્યક્તિ છે એ સારી રીતે એનું અર્થઘટન કરી શકે નહીં. તો આ સમસ્યાને દૂર કરવા માટે તમે શું કરશો મિત્રો? તો આ સમસ્યાને દૂર કરવા માટે જે પણ તમે આકૃતિ દોરો છો એ કેવી હોવી જોઈએ? સ્વચ્છ અને સ્પષ્ટ હોવી જોઈએ. તો મિત્રો આ ખાસ ધ્યાન રાખજો કે આકૃતિ કે આલેખ તમે દોરો છો એ ચિત્ર કેવું હોવું જોઈએ? સ્પષ્ટ હોવું જોઈએ અને સ્વચ્છ હોવું જોઈએ. બીજા નંબરનો પોઈન્ટ છે. ત્રીજા નંબર પર જઈએ. ત્રીજા નંબરનો પોઈન્ટ છે ચોક્કસ સ્કેલમાં. જે પણ મિત્રો તમને આજે આપેલા છે કીવર્ડ, એ ખાસ ધ્યાન રાખજો. એના આધારે તમે પરીક્ષામાં સારી રીતે લખી શકો છો અને સારી રીતે સમજી શકો છો. તો મિત્રો ત્રીજા નંબરનો પોઈન્ટ છે ચોક્કસ સ્કેલમાં. હવે સ્કેલ માપ એટલે શું મિત્રો? તો સ્કેલ માપ એટલે y અક્ષ પર સ્કેલ માપ એટલે કે y અક્ષ પર બે બિંદુ વચ્ચેનું અંતર. તો મિત્રો જ્યારે તમે સ્કેલ માપ લો છો તો તમે બે બિંદુ વચ્ચે કેટલો અંતર રાખો છો? કેટલા સેન્ટીમીટરનું અંતર રાખો છો? એ અંતર આકૃતિ કે આલેખમાં દર્શાવવું જરૂરી છે. તો માહિતીને આધારે તમે ચોક્કસ સ્કેલ માપ લઈ શકો છો. દાખલા તરીકે કોઈ પણ મોટી માહિતી હોય તો એનું સ્કેલ માપ મોટું હોય, નાની માહિતી હોય તો એનું સ્કેલ માપ કેવું હોય? નાનું હોય. તો મિત્રો માહિતીના આધારે એ તમે સ્કેલ માપ લઈ શકો છો. અને જ્યારે પણ તમે આકૃતિ કે આલેખ દોરો છો તો એને સાઈડમાં દર્શાવવું જોઈએ. જે પણ સ્કેલ મેપ તમે લીધું છે તો y અક્ષનું સ્કેલ માપ એ આકૃતિમાં દર્શાવવું જોઈએ. આ ખાસ જરૂરી છે. તો મિત્રો આ સ્કેલ માપ નહીં દર્શાવેલું હોય તો તમારો એક માર્ક્સ કટ થઈ શકે છે. બોર્ડની પરીક્ષામાં પૂછાય છે આકૃતિને આલેખ. મિત્રો તમારે સ્કેલમાં આ અંદર ઉપર જે સાઈડ છે એ કોર્નરમાં દર્શાવવું જોઈએ. તો મિત્રો આ ચોક્કસ સ્કેલમાં તો શું કીધું છે કે જ્યારે પણ આકૃતિ કે આલેખ તમે દોરતા હોય તો એનું સ્કેલ માપ કેવું હોવું જોઈએ? ચોક્કસ હોવું જોઈએ અને આકૃતિમાં દર્શાવવું હોવું જોઈએ. તો મિત્રો આ ચોક્કસ સ્કેલ માપ. હવે આપણે આગળ જઈએ તો આગળનો પોઈન્ટ છે ધરી. તો ધરીમાં મિત્રો તમે જો આકૃતિ કે આલેખ દોરી હોય તેમાં મિત્રો બે ધરી હોય છે. આ y ધરી છે અને x ધરી છે. ધ્યાન રાખજો ખાસ. આ x ધરી છે અને y ધરી છે. જે આડી રેખા આપેલી છે x ધરી તરીકે કહેવાય અને આ ઊભી રેખા આપેલી છે એ y અક્ષ એટલે કે y ધરી કહેવાય. તો મિત્રો y અક્ષ પર જ્યારે x અક્ષ પર કયો ચલ આવશે? તો મિત્રો x અક્ષ પર સ્વતંત્ર ચલ આવે. ધ્યાન રાખજો ખાસ. x અક્ષ ઉપર સ્વતંત્ર ચલ દર્શાવવામાં આવે છે, જ્યારે y અક્ષ પર પરતંત્ર ચલ દર્શાવવામાં આવે છે. પરતંત્ર ચલ. તો મિત્રો સ્વતંત્ર ચલ કયો કહેવાય અને પરતંત્ર ચલ કયો કહેવાય એ તમને વધારે સમજવું પડે. તો મિત્રો પરતંત્ર ચલ એટલે કે કોઈના ઉપર આધારિત
સ્વતંત્ર એટલે કોઈ ઉપર આધારિત હોતો નથી, પરંતુ પરતંત્ર ચલ એ કોના ઉપર? કોઈ ઉપર આધારિત એને પરતંત્ર ચલ કહેવાય. તો મિત્રો સ્વતંત્ર ચલ કયા કયા હોઈ શકે? તો મિત્રો જે તમે x અક્ષ ઉપર આકૃતિ કે આલેખમાં દર્શાવો છો એ સ્વતંત્ર ચલ કયા કયા હોઈ શકે? તો વર્ષ હોઈ શકે, દેશ હોઈ શકે, માસ, ક્ષેત્ર, વર્ષ, દેશ, માસ, ક્ષેત્ર આ બધા કયા ચલ છે? તો મિત્રો આ બધા છે સ્વતંત્ર ચલ છે. આ કયા ચલ છે? સ્વતંત્ર ચલ છે. તો પરતંત્ર ચલ કયા કયા હોઈ શકે? તો મિત્રો પરતંત્ર ચલ બેરોજગારી, બેરોજગારીનો દર, વસ્તી, મોંઘવારી, ફુગાવાનો દર. તો મિત્રો આ જે છે એ પરતંત્ર ચલ છે. તો મિત્રો જે માહિતી આપેલી છે તમને ખબર પડવી જોઈએ કે આમાં સ્વતંત્ર ચલ કયો છે અને પરતંત્ર ચલ કયો છે. એટલા માટે ધરી ઉપર જે માહિતી તમે દર્શાવો છો એ સ્પષ્ટ હોવી જોઈએ. મતલબ x અક્ષ પર સ્વતંત્ર ચલ જ આવે અને y અક્ષ ઉપર પરતંત્ર ચલ જ આવે. બરાબર છે? તો મિત્રો આ ધરી તમને ખબર પડી છે. હવે આપણે આગળ જઈએ. તો આગળ સમજવા માટે તો ધરી મિત્રો વધારે ખબર પડી છે. હવે આપણે જઈએ માહિતીનો સ્ત્રોત. તો માહિતીનો સ્ત્રોત એટલે શું? ધ્યાન રાખજો ખાસ. માહિતીનો સ્ત્રોત મતલબ આકૃતિ કે આલેખ જે આંકડાકીય માહિતી માટે રજૂ કરાયા હોય તે માહિતી તેના સ્ત્રોત દર્શાવવાથી આકૃતિ કે આલેખની વિશ્વસનીયતા વધે છે. ધ્યાન રાખજો ખાસ. માહિતીનો સ્ત્રોત આપણે સમજવો છે. મતલબ માહિતીનો સ્ત્રોત એટલે શું? તો માહિતીનો સ્ત્રોત મતલબ આકૃતિ કે આલેખ તમે જે દર્શાવો છો એ કઈ માહિતી ઉપરથી દર્શાવો છો? મતલબ એ માહિતી ક્યાંથી લેવામાં આવી છે, એ માહિતી તમે ક્યાંથી લાવ્યા છો, તો એ માહિતી તમારા માટે શું કહેવાય? એ માહિતી તમારા માટે સ્ત્રોત કહેવાય. તો મિત્રો તમે સ્ત્રોત શા માટે લખવામાં આવે છે? દાખલા તરીકે કોઈ સંસ્થા છે CSO, સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન, આ માહિતીનું એકત્રીકરણ કરવાનું કામ કરે છે. સેન્ટ્રલ સ્ટેટિસ્ટિકલ ઓર્ગેનાઇઝેશન આ માહિતીને એકત્રિત કરે છે. તમે સ્ત્રોત તરીકે CSO દર્શાવી શકો છો. તો તમે CSO ની મદદથી માહિતીનો ઉપયોગ કર્યો હોય તો માહિતીના સ્ત્રોતમાં નીચે આકૃતિ કે આલેખ તમે દોરો છો ત્યાં નીચે માહિતીનો સ્ત્રોત કરીને લખી શકો છો CSO. એવી ને એવી બીજી પ્રકારની સંસ્થા છે NSSO નું પૂરું નામ શું છે? નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન. નેશનલ સેમ્પલ સર્વે ઓર્ગેનાઇઝેશન. તો મિત્રો આ પણ માહિતીનું સર્વે કરવાનું કામ કરે છે. તો મિત્રો માહિતીના સ્ત્રોત તરીકે તમે NSSO પણ દર્શાવી શકો છો. અથવા તમે કોઈ બેંકની માહિતી મેળવવા માંગતા હોય અથવા તમે કોઈ બેંકની માહિતીનો ઉપયોગ કર્યો હોય, તમને કોઈ માહિતી જોતી હોય બેંકની, તો તમે RBI ની વેબસાઈટનો ઉપયોગ કરી શકો છો. તો શા માટે માહિતીનો સ્ત્રોત જરૂરી છે? તો મિત્રો માહિતીનો સ્ત્રોત એટલા માટે જરૂરી છે કે તમે જે આકૃતિ કે આલેખ દોરી છે, આકૃતિને આલેખ દ્વારા જે સમજાવવા માંગો છો એ મિત્ર સત્ય છે અને એનું શું થાય છે? તો મિત્રો એની વિશ્વસનીયતા વધે છે. એની વિશ્વસનીયતામાં વધારો થાય છે. એટલા માટે માહિતીનો સ્ત્રોત જરૂરી છે. અને મિત્રો આકૃતિ કે આલેખમાં નીચે માહિતીનો સ્ત્રોત દર્શાવવો જરૂરી છે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો. તો માહિતીનો સ્ત્રોત. નેક્સ્ટ છઠ્ઠા નંબરનો પોઈન્ટ છે માહિતી ગણવાની રીત. ધ્યાન રાખજો. આગળ મેં તમને શીખવાડ્યું એ પ્રમાણે કે જ્યારે માહિતી સ્પષ્ટ ન હોય, જ્યારે માહિતી સ્પષ્ટ ન હોય તો તમે શું કરશો? તો જ્યારે માહિતી સ્પષ્ટ ન હોય ત્યારે માહિતીને સ્પષ્ટ બનાવવા માટે એ સ્પષ્ટ બનાવવી પડશે. તો મિત્રો જ્યારે માહિતી સ્પષ્ટ ન હોય તો એ માહિતીને સ્પષ્ટ બનાવવા માટે આંકડાશાસ્ત્રની જે પદ્ધતિનો, જે સિદ્ધાંતોનો, જે સૂત્રોનો ઉપયોગ કરવામાં આવે છે એની અંદર તમે દર્શાવી શકો છો. તો માહિતીને સ્પષ્ટ બનાવવા માટે આંકડાશાસ્ત્રની જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે, જે સૂત્રોનો ઉપયોગ કરવામાં આવે, એ સૂત્રોની મદદથી તમે માહિતીને સ્પષ્ટ બનાવી છે એ મિત્રો એને કહેવાય માહિતી ગણવાની રીત. તો જે પણ માહિતી ગણવાની રીત તમે લખી શકો છો અંદર. દાખલા તરીકે તમે કોઈ વૃત્તાંશ આકૃતિ દોરવાનું તમને કીધું છે. વૃત્તાંશ આકૃતિ દોરવી હોય તો એના માટે શું જોઈએ? દાખલા તરીકે કોઈ વર્ષ આપેલા છે. વર્ષ આપેલા છે 2001, 2002, 2003 અને 2004. અહીં કોઈ વપરાશ આપેલો છે તમને. વપરાશ આપેલો છે મતલબ દાખલા તરીકે 40, 50, 40 અને 50. 90 કેટલા થાય? 180 થાય. તો વૃત્તાંશ આકૃતિ તમે ડાયરેક્ટ ન દોરી શકો. જે માહિતી આપેલી છે એના ઉપરથી તમે વૃત્તાંશ આકૃતિ ડાયરેક્ટ ન દોરી શકો. એના માટે તમારે થોડુંક કેલ્ક્યુલેશન કરવું પડે, થોડીક ગણતરી કરવી પડે. તો એ ગણતરી કેવી રીતે કરશો? તો એના પહેલા તમારે વૃત્તાંશ શોધવું પડે મિત્રો.
શું શોધવું પડે? વૃત્તાંશ. તો મિત્રો જે વૃત્તાંશ કેવી રીતે શોધવો? તો માહિતીનું પેટા મૂલ્ય ભાગ્યા કુલ મૂલ્ય ગુણ્યા 360 અંશ. તો મિત્રો કુલ પેટા મૂલ્ય કેટલું છે? 40, કુલ મૂલ્ય છે 180 અને ગુણ્યા 360 અંશ. તો મિત્રો આવી રીતે બધાનો વૃત્તાંશ શોધીને તમે એ માહિતીને વૃત્તાંશ આકૃતિમાં સમજાવી શકો છો. વૃત્તાંશ આકૃતિમાં એક શું કરવામાં આવે છે? આપણે આકૃતિ કે આલેખના પ્રકારોમાં સમજવાનું છે. તો મિત્રો આ તમે શું કર્યું છે? સૂત્રોનો ઉપયોગ કર્યો છે. આંકડા શાસ્ત્રના સૂત્રોનો ઉપયોગ કર્યો છે અને તમે માહિતી ગણી છે. તો મિત્રો માહિતી ગણવાની રીત તો એ તમે ગણતરી કરી શકો છો. તો આ મિત્રો યાદ રાખજો, આકૃતિ કે અને આલેખ દોરતી વખતે ફરીવાર સમજી લઈએ, ધ્યાન રાખજો ખાસ શોર્ટમાં. તો પહેલો મુદ્દો છે આકૃતિ કે આલેખની પસંદગી. તો આકૃતિ અને આલેખની પસંદગી કેવી રીતે થવી જોઈએ? તો માહિતીના આધારે થવી જોઈએ. એક ચલ આપેલું હોય તો સ્તંભાકૃતિ, એક બે કે તેથી વધારે ચલ આપેલા હોય તો પાસની સ્તંભાકૃતિ. દાખલા તરીકે કોઈ વિભાગો આપેલા હોય તો એ વિભાજિત સ્તંભાકૃતિ તમે પસંદ કરી શકો છો. બીજા નંબરમાં છે સ્પષ્ટતા. તો જે ચિત્ર તમે આકૃતિ દોરો છો એ કેવું હોવું જોઈએ? સ્પષ્ટ અને સ્વચ્છ હોવું જોઈએ, જેથી સામેવાળો સહેલાઈથી સમજી શકે, જે સમજનાર છે એ. ત્રીજા નંબરનો પોઈન્ટ છે ચોક્કસ સ્કેલ માપ. સ્કેલ માપ મેં તમને શીખવ્યું પ્રમાણે બે બિંદુ વચ્ચેનું અંતર દર્શાવવું હોવું જોઈએ. સ્કેલ માપ એટલે કોઈ પણ બે બિંદુ વચ્ચેનું અંતર. તો મિત્રો આ સ્કેલ માપ તમારે આકૃતિ કે આલેખમાં દર્શાવવું જરૂરી છે. પછી ધરી મેં તમને શીખવાડ્યું પ્રમાણે x અક્ષ ઉપર સ્વતંત્ર ચલ દર બતાવવામાં આવે છે અને y અક્ષ ઉપર પરતંત્ર ચલ બતાવવામાં આવે છે. માહિતીનો સ્ત્રોત, તમે આ માહિતી ક્યાંથી મેળવી છે, તમે કોના આધારે આકૃતિને આલેખ દોરો છો, તો મિત્રો એ માહિતી તમારે માહિતીનો સ્ત્રોત તરીકે દર્શાવવી જરૂરી છે. આગળ જે માહિતી ગણવાની રીત, જ્યારે માહિતી સ્પષ્ટ ના હોય અને માહિતીને સ્પષ્ટ કરવા માટે આંકડાશાસ્ત્રની જે પદ્ધતિનો, જે સૂત્રનો તમે ઉપયોગ કરો છો એ ઉપયોગ તમારે ગણતરી કરીને દર્શાવવી જરૂરી છે. તો મિત્રો આજના લેક્ચરમાં બસ આટલું જ. આપણે આજે આ લેક્ચરમાં કયો પ્રશ્ન શીખ્યા છીએ? આકૃતિ કે આલેખ દોરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો. હવે આપણે ફરી મળીશું એક નવા પ્રશ્ન સાથે. એ પ્રશ્નનું નામ છે આકૃતિ અને આલેખના પ્રકારો. તો મિત્રો જોતા રહેજો. ધન્યવાદ.